તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો આપણે ચેપ્ટર નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય 13.1 નો 7મો દાખલો જોઈએ છે મિત્રો. આ 7મા દાખલાની અંદર તમને જુઓ રકમ હું વાંચીને સંભળાવું તો કે એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારો છે, એટલે કે એક ચોક્કસ સિટી છે. ધારો કે આપણું અમદાવાદ છે અને અમદાવાદની અંદર 30 અલગ અલગ સિટી એટલે કે ભાઈ અલગ અલગ વિસ્તારો હોય. એ વિસ્તારોનું શું કર્યું છે તો SO2 ની સાંદ્રતા એટલે કે ભાઈ આપણે જે સલ્ફર ડાયોક્સાઇડ છે એની જે સાંદ્રતા વાતાવરણની અંદર કેટલી છે, એનું જે પ્રદૂષણ છે એ વાતાવરણની અંદર કેટલું છે, એની એક માહિતી નું શું આપેલું છે તમને આવૃત્તિ વિતરણ આપેલું છે. એટલે કે તમને એની માહિતી આપેલી છે કે જો 0 થી 0.4 ppm ppm કીધું છે મિત્રો. શું કીધું છે? ppm એટલે કે ppm એટલે પાર્ટ્સ પર મિલિયન એવું કહેવાય, એટલે કે 10 લાખનો એક ભાગ કહેવાય મિત્રો. બરોબર, એટલે આ તમને શું આપેલું છે? તમારો વર્ગ આપેલો છે. આ તમારી આવૃત્તિ એ તમને fi આપેલી છે મિત્રો. હવે ધ્યાન આપજો મિત્રો, તમને અહીંયા વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલી છે અને એનું માહિતીનું વિતરણ એટલે કે 0 થી 0.4% એટલે કે 0 થી 0.4 ppm જેટલું પ્રદૂષણ એ 4 સિટીની એટલે કે ભાઈ 4 વિસ્તારની અંદર છે. 0.04 થી 0.08 ppm જેટલું પ્રદૂષણ એ 9 જેટલા વિસ્તારોની અંદર છે. એમ ટોટલ તમને કેટલું કીધેલું છે કે 30 વિસ્તારો છે. તો આનું તમે ટોટલ કરવા જાઓ મિત્રો એટલે તમારો સિગ્મા fi થઈ જશે કે ટોટલ 30 વિસ્તાર છે મિત્રો. એ 30 વિસ્તારોની અંદર શું આપેલું છે તો ભાઈ પ્રદૂષણનું માહિતીનું આવૃત્તિ વિતરણ આપેલું છે. એ તમને fi આપેલું છે. તો તમારે હવામાનો SO2 ની સાંદ્રતાનો મધ્યક આ તમને શું આપેલું છે કે ભાઈ SO2 ની સાંદ્રતા એને શું શોધવાનું છે? મધ્યક શોધવાનું છે. મધ્યક એટલે આપણે x બાર શોધવાનું છે. એ માટે આપણે યુઝ કરીશું પદ વિચલનની રીત. તો મિત્રો પદ વિચલનની રીત એટલે રીત નંબર આપણે 3 કહેવાય મિત્રો. પદ વિચલનની રીત. તો મિત્રો તમને દાખલાની અંદર કઈ રીત કીધી છે એ પણ જોવાનું પેપરની અંદર. બરોબર, તમને પેપરની અંદર ચોક્કસ રીત કઈ કીધી હશે કે ભાઈ આ રીતથી તમે દાખલો ગણો. બરોબર, પેપરની અંદર તમને જણાવવામાં આવ્યું હશે, પરંતુ જો ના જણાવવામાં આવ્યું હોય તો તમે તમારી મનગમતી રીતથી ગણી શકો છો. હવે ધ્યાન આપો, એ પદ વિચલનની રીત કીધી છે. પ એટલે શું કહેવાય તો u, અંગ્રેજી મૂળાક્ષરમાં જે બીજી ABCD માં u કહેવાય મિત્રો. પ એટલે બરોબર, એટલે u વાળી રીત, u વાળી રીત એટલે ui વાળી રીત કહેવાય મિત્રો. એટલે આપણી પદ વિચલનની રીત. તમારા સૂત્રમાં કન્ફ્યુઝન ના ઊભું થાય એટલે આ રીતે યાદ રાખવાનું. x બાર બરાબર a સિગ્મા fi uy ભાગ્યા સિગ્મા fi ગુણ્યા h. બરોબર મિત્રો, આ રીતે આપણું સૂત્ર થઈ ગયું પદ વિચલનનું. તો ધ્યાન આપો, તમને a શોધવાનું છે તો સિગ્મા fi મળી ગયો તમને. હા સાહેબ મળી ગયો. તો કે સાહેબ h એટલે શું કહેવાય? તો h એટલે વર્ગ લંબાઈ કહેવાય. તો વર્ગ લંબાઈ એટલે વર્ગની અંદર જે તમારો ગેપ પડતો હોય એટલે કે અંતરાલ પડતો હોય. બરોબર, અને વર્ગ અંતરાલ પણ કહેવાય. તો જે અંતરાલ પડતો હોય તો જુઓ 0 થી 0.4 અને 0.04 થી 0.08 એટલે ટોટલ તમારો અહીંયા જુઓ h તમને મળશે. બંને વચ્ચેનો જો ગેપ જોવા જાવ તો 0.04 નો વર્ગ અંતરાલ તમારો પડશે મિત્રો h નો. બરોબર, તો h ની વેલ્યુ તમારી કેટલી આવી? 0.04. બરોબર, તમારે જો શોધવું હોય તો સિમ્પલ વસ્તુ છે, બંને વચ્ચેનું અંતર માપી લો એટલે તમને વર્ગ અંતરાલ મળી જાય અથવા વર્ગ લંબાઈ મળી જાય. બરોબર, તો આ h તમને મળી ગયો ઈઝીલી. તો અહીંયા સૂત્રની અંદર આપણને h મળી ગયો. હવે તમારે શોધવાનું શું છે? a અને સિગ્મા fi uy. તો ધ્યાન આપો, એ તમારે ધારવાનો હોય તો તમને મધ્ય કિંમત ખબર હોવી જોઈએ. એટલે કે મધ્ય કિંમત એટલે કે સાહેબ xi. મધ્ય કિંમત એટલે xi અને xi નું સૂત્ર શું થતું હતું? આ મધ્ય કિંમત કહેવાય xi. તો મધ્ય કિંમતનું સૂત્ર થતું હતું અધઃ સીમા વત્તા ઉર્ધ્વ સીમા ભાગ્યા 2. તો અધઃ સીમા કેટલી છે? 0.00 અને ઉર્ધ્વ સીમા કેટલી છે? 0.04. આ બંનેનો સરવાળો કરીને ભાગ્યા શું કરી નાખવાના? 2. તો જુઓ અહીંયા તમને શું મળશે? બંનેનો સરવાળો 0.04 ભાગ્યા 2 કરું મિત્રો તો તમને જવાબ મળશે અહીંયા કેટલો મળશે? 0.02. બરોબર છે મિત્રો. હવે ધ્યાન આપો,
એ જ રીતે આ બંનેનો સરવાળો કરો તો 8 અને 4 12 થઈ જાય, એટલે જો આ બંનેનો સરવાળો થઈ જશે 0.12 બાય 2 કરો એટલે તમને જવાબ મળશે 0.06. બરોબર છે. એ જ રીતે જો 12 ના 8 20 થાય મિત્રો, એટલે કે 0.10 થાય, બાય 2 કરશો એટલે તમને મળી જશે, સોરી 20 થશે, એટલે કે ભાઈ 20 થવાના, 20 બાય 2 કરો એટલે 0.10 તમારો જવાબ મળે. આ તમારી શું મળી ગઈ મધ્ય કિંમત. તો તમે જોશો તો દરેકની અંદર કેટલાનો ગેપ છે, કે ભાઈ કેટલા ઉમેર્યા તો 0.04 ઉમેર્યા તો 0.6 મળ્યા, 0.06 ની અંદર 0.04 ઉમેર્યા તો કેટલા મળ્યા 0.10. તો આની અંદર હું 4 ઉમેરશું એટલે કેટલા થઈ જશે 0.14. એ જ રીતે 0. કેટલા થઈ જશે 14 ને 4 18. એ જ રીતે 0. બરોબર 18 ને 4 22. એટલે આ રીતે તમને શું મળી ગયું મિત્રો, મધ્ય કિંમત મળી ગઈ. હવે આ મધ્ય કિંમત મળી ગઈ તો એક્ઝેક્ટ વચ્ચેનું જે ખાનું આવે તો જો અહીંયાથી ઉપર છોડીએ તો 2 અને અહીંયાથી નીચેની બાજુ જઈએ તો 3. તો એ ગણવાનું ટોટલ 1 2 3 4 5 અને 6. તો એ તો 6 ખાના છે, બેકી સંખ્યા છે, પરંતુ જે તમને વચ્ચેનું જે કિંમત આવતી હોય એને તમારે ધારેલું મધ્યક એ ધારી લેવાનું. જો આ 0.10 છે એને મેં શું ધારી લીધો a, એટલે તમારું ધારેલું મધ્યક કેટલું ધાર્યું મેં જુઓ તો a બરાબર 0.10. તો a ની કિંમત કેટલી મેં મેળવી મિત્રો, તો a ની કિંમત મેં મેળવી 0.10. બરાબર. તો જો એ તમને a પણ મળી ગયો. હવે ધ્યાન આપો મિત્રો, સિગ્મા fi ui મેળવવાનું છે. એ માટે તમારે સૌથી પહેલા ui મેળવવો પડે, અને ui મેળવવા માટે જો ui નું સૂત્ર થઈ જશે xi a ભાગ્યા h. આવું સૂત્ર થવાનું. તો એકનું હું તમને કરીને બતાવું, પછી ડાયરેક્ટ તમારે એ લખતા આવડશે. બરોબર. એકનું હું તમને કરીને બતાવું. તો જો એ કેટલા છે xi, કે સાહેબ 0.02. એ કેટલા છે કે સાહેબ 0.10 ભાગ્યા h કેટલા છે, તો h આપણા 0.04 છે મિત્રો. બરોબર. તો જો 0.10 ની અંદરથી 0.02 બાદ કરી નાખો તો 0.08 મળે, ભાગ્યા 0.04 કરશો મિત્રો તો તમારો જવાબ કેટલો મળશે. પણ એ જો મોટી સંખ્યા છે તો એની નિશાની કેવી આવશે, અહીંયા માઈનસ. તો 0.08 ભાગ્યા 0.04 તો તમે કરશો તો તમારો જવાબ આવશે -2. બરોબર. પછી આની એક વખત ગણતરી કરીને તમને બતાવું, તો એ નીચે ગણતરી કરું છું મિત્રો. જુઓ તો જુઓ અહીંયા કેટલા છે xi ની કિંમત, તો xi ની કિંમત 0.06 કહેવાય, અને a ની કિંમત કેટલી છે, તો a ની કિંમત 0.10 થાય મિત્રો, ભાગ્યા h એટલે કેટલા છે, તો કે 0.04. તો જુઓ 6 ની અંદરથી એટલે કે 10 ની અંદરથી 6 જતા રહેશે એટલે કેટલા રહેશે 0.04 રહેવાના, અને આ જે મોટી સંખ્યાની નિશાની છે એ કેવી છે માઈનસ છે, અને ભાગ્યા નીચે કેટલા છે, નીચે 0.04. તો જુઓ આ એક વડે ભાગાઈ જશે પણ જવાબ કેટલો આવશે -1. તો જો અહીંયા -1 જવાબ આવ્યો. એ જ રીતે અહીંયા શું થશે 0.010 - 0.010. કેમ? xi પણ 0.010 છે, a પણ 0.010 છે, એટલે એ કેવો જવાબ આવશે 0 ભાગ્યા 0.04. એટલે તમારો અહીંયા આખો જવાબ થઈ જશે 0. પછી મેં તમને કીધું તો એક વસ્તુ યાદ રાખજો, જેમ તમારો ઉપરની બાજુમાં રકમ વધતી જાય છે એ જ રીતે તમારે ધન વધારવાની નીચે. તો એ જે કેટલા છે તો -1 છે, તો અહીંયા +1 આવશે. અહીંયા કેટલા છે -2 છે, તો અહીંયા +2 આવશે. હવે ઉપર જાય તો કેવી સંખ્યા આવે, તો -3 આવે તો એ નીચે કેટલા આવશે +3. એવી જ રીતે જો તમને આ શું મળી ગઈ, આખો ui મળી ગયો. હવે ui મળ્યો, તમારે મેળવવાનું શું છે સિગ્મા fi ui. fi ui મેળવવાનું છે તો ધ્યાન આપો શું કરવાનું, fi ui નું ખાનું બનાવો. fi ui એટલે fi ગુણ્યા ui કહેવાય મિત્રો. તો fi અને ui નો શું કરવાનું, ગુણાકાર કરવાનો. તો ગુણાકાર કરીએ તો 4 દુ 8 એટલે કે ભાઈ -8, 9 એકા 9 એટલે કે ભાઈ -9, પછી 9 ગુણ્યા 0 કરશો એટલે એ જવાબ આવશે 0, 2 એકા 2, 4 દુ 8, 3 દુ 6. આ રીતે થઈ જવાનું. મેં અહીંયા તમને શીખવાડ્યું તો એ જ રીતે સૌથી પહેલા માઈનસ વાળાનો સરવાળો કરવાનો, પછી શું કરવાનું પ્લસ, અને બંનેનો શું કરવાનું છેલ્લે સરવાળો કરી નાખવાનો. જો માઈનસ અને માઈનસ કરો તો 8 ના 8
16 ને કેટલા આવી જશે 17 એટલે કે ભાઈ માઈનસ 17 જવાબ આવવાનો બરોબર. અને અહીંયા કેટલા આવી જશે તો જો 8 ને 10 10 ને એ 16 થઈ જવાના મિત્રો. તો જો શું કરવાનું આ બંનેનો સરવાળો કરીએ તો સિગ્મા fi ui બરાબર -17 વત્તા 16 મોટી સંખ્યાની નિશાની કઈ છે મિત્રો તો મોટી સંખ્યાની નિશાની 17 છે તો 16 માંથી 17 જાય એટલે -1 જવાબ આવશે. તો સિગ્મા fi ui તમારો આવ્યો -1 બરોબર છે મિત્રો. આ સિગ્મા fi ui મળી ગયું બરોબર. હવે શું કરવાનું બધી જ કિંમતો આપણને મળી ગઈ છે. હવે આપણે સૂત્રની અંદર કિંમત મૂકીશું. તો કિંમત મૂક્યા મિત્રો તો જુઓ x બાર બરાબર સૂત્રમાં કિંમત મૂકતા x બાર બરાબર a છે મિત્રો તો a કેટલા છે અહીંયા 0.10 તો એ જો 0.10 મૂકી દઉં છું વત્તા સિગ્મા fi ui કેટલા છે -1 છે તો કૌંસમાં મૂકવાનું ભાગ્યા સિગ્મા fi કેટલા મળે આપણને 30 ગુણ્યા h કેટલા છે આપડા તો h જુઓ 0.04 છે મિત્રો તો ત્યાં મૂકી દઉં છું 0.04. હવે ધ્યાન આપો x બાર બરાબર 0.10 હવે ધ્યાન આપજો શું થશે આ જે માઈનસ છે એ આ પ્લસ ને બાદ કરી નાખશે એટલે માઈનસ કરી નાખશે એટલે હું તમને ફની રીતે સમજાવું કે ભાઈ માઈનસ છે પ્લસ ને ગળી જશે એટલે જો માઈનસ 1/30 કહેવાય ગુણ્યા અહીંયા જો 0 પોઈન્ટ પછી બે આંકડા છે એટલે આને આવી રીતે લખાય 4/100 લખાય મિત્રો. હવે એકદમ સિમ્પલ રીતે આપણે ભાગાકાર ગુણાકાર કરીએ તો જો અહીંયા 30 છે તો જો હું અહીં શું કરું છું કે ભાઈ 4/30 કરું મિત્રો હું અહીંયા તો જો ભાગ ના ચાલે એટલે 0 પોઈન્ટ કરીને શૂન્ય મૂકવી પડે 30 એકા કેટલા થઈ જશે 30 બરોબર અને એ વચ્ચે કેટલા 10. હવે ધ્યાન આપો ભાગ ના ચાલે એટલે હું શું કરું છું અહીંયા તો જો શું કરું છું 0 અહીંયા ઉપર મૂકીને 0 અહીંયા 100 કરી નાખું જો એટલે તમારો જવાબ કેવો આવશે જો 30 તરી 90 અહીંયા વધવાના 10 એમ આ 3 3 3 3 રિપીટ થવાના મિત્રો એટલે જો અહીંયા શું થઈ જશે તો અહીંયા જો આપણો જવાબ આવે 0.103 0.10 માઈનસ ઉપર જવાબ કેટલો આવ્યો 0. આ બંનેનો ભાગાકાર કર્યો તો જવાબ આવ્યો 0.103 ભાગ્યા છેદમાં કેટલા હતા 100 હતા મિત્રો. જો હવે શું કરીશું આપણે તો આ જે પોઈન્ટ છે એ હું ક્યાં ખસેડું છું તો આ બાજુ ખસેડવું પડે કેમ ભાગાકાર કરીએ છીએ એટલે ડાબી બાજુમાં તમારે આવું યાદ રાખવાનું ભાગાકાર કરો તો પોઈન્ટ ક્યાં જાય ડાબી બાજુમાં જાય એવું યાદ રાખો. તો જો x બાર બરાબર 0.10 માઈનસ જો આવી રીતે પોઈન્ટ હું જવા દઉં તો આ જે પોઈન્ટ છે આ બાજુ બે બાજુ ખસશે તો જો અહીં 1 2 આવી રીતે ખસે તો પોઈન્ટ અહીંયા રહ્યો વચ્ચે શું આવે 0 ને અહીંયા 0 આવે આવી રીતે જો હું ખસેડું છું જો તો બે પોઈન્ટ કઈ બાજુ ખસશે ડાબી બાજુ ખસશે એટલે 0.00103 બરોબર. હવે ધ્યાન આપો હું અહીં 103 નહીં ખાલી 0.001 રાખું છું. હવે શું કરવાનું છે મારે બાદબાકી કરવાની છે શેની અંદરથી તો 0.10 ની અંદરથી 0.001 ની બાદબાકી કરવાની છે. તો જો અહીંયા હું તમને કરીને બતાવું 0.10 માઈનસ પોઈન્ટ ના નીચે પોઈન્ટ મૂકી દો પોઈન્ટ પછી કેટલા આંકડા છે તો જો 0 0 1 તો જો ઉપર કશું ના આવે એટલે 0 લખાઈ જાય આગળ કશું ના આવે એટલે 0 બરોબર. હવે શું કરશો તો જો 100 ની અંદરથી 1 જતો રહે એટલે જો અહીંયાથી આવી રીતે 9 બરોબર અહીંયા થઈ જશે 10 10 માંથી 1 જશે એટલે 9 આ 9 એ નીચે ઉતરી ગયા અહીંયા કશું ના આવે એટલે શું ઉતરશે 0 અને અહીંયા તમારો જવાબ આવશે 0.099 તો x બાર બરાબર 0.099 જવાબ આવશે. તો તમારે એ લખવું પડે કે SO2 ની સાંદ્રતાનું મધ્યક 0. સાંદ્રતાનો મધ્યક 0.099 થાય બરોબર છે મિત્રો. આમ આપણો જે આ 13.1 જે
એનો 7મો દાખલો છે એ અહીંયા પૂરો થાય છે. આની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને મારા WhatsApp નંબર જે વિડિયોના લાસ્ટમાં આપેલો છે એની ઉપર જણાવી શકો છો, અથવા ગણિતના કોઈ પણ દાખલામાં ક્વેરી હોય તો તમે મને એ નંબર પર WhatsApp કરીને જણાવી શકો છો. અને વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ એડ્યુસ્કાય એકેડમીમાં સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.